નમસ્તે બાળ દોસ્તો, આજના ગણિતના વર્ગની અંદર બીજા તાસની અંદર આપણે આગળ સમય સંખ્યાઓનો પહેલો વિભાગ જોયો હતો. આ બીજા વિભાગની અંદર સમય સંખ્યાના ગુણધર્મ જોઈશું. સમય સંખ્યાના ગુણધર્મની અંદર પહેલો સમૃદ્ધતાનો ગુણધર્મ છે અને એ સમૃદ્ધતાનો ગુણધર્મ ગણિતની જે 4 ક્રિયાઓ છે એની અંદર એ સમૃદ્ધ છે કે નહીં એ આપણે જોઈશું. સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. અત્યારે પ્રથમ આપણે સરવાળા વિશે જોઈશું ને ત્યાર પછી બાદબાકી વિશે જોઈશું કે એ સમૃદ્ધ છે કે નહીં. ગઈકાલે બી તમને ગયા તાસની અંદર પણ તમને મેં કીધેલું કે પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ અને સમય સંખ્યાઓનો ભેદ શું છે તમને ખબર પડી જવો જોઈએ. તો પ્રાકૃતિક સંખ્યાઓ 1, 2 થી શરૂ થાય છે. પૂર્ણ સંખ્યાઓ 0 થી શરૂ થાય છે. પૂર્ણાંક સંખ્યાઓની અંદર ઘન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંકો આવે છે. 0 તો આવે જ છે, 1, 2, 3 પણ આવે છે. જ્યારે સમય સંખ્યાની અંદર આગળનું બધું જ આવે, એટલે કે પૂર્ણાંક સંખ્યાઓની અંદર આવતું હોય ઘન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક, 0, 1, 2, 3, 4 બધી સંખ્યાઓ આવે. પરંતુ સમય સંખ્યાની અંદર બીજું શું આવે તો સમય સંખ્યાની અંદર અપૂર્ણાંકો પણ આવતા હોય છે. એ ઘન પણ હોઈ શકે અથવા ઋણ પણ હોઈ શકે. તો આને સમય સંખ્યાઓ કહેવામાં આવે છે. એટલે તમને મગજની અંદર ક્લિયર હોવું જોઈએ કે પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણાંક સંખ્યાઓ અને સમય સંખ્યાઓ શું છે. તો આ સમય સંખ્યાની વાત અત્યારે કરવા જઈ રહ્યા છીએ. આપણે પૂર્ણાંક સંખ્યાના નિયમોને કાલે જોયા હતા. હવે અત્યારે આપણે સમય સંખ્યાના નિયમો, ગુણધર્મો જોઈએ છીએ. એની અંદર સમૃદ્ધતાનો ગુણધર્મ છે એ સમૃદ્ધતાનો ગુણધર્મ લાગુ પડે કે ના પડે, એ સમૃદ્ધ છે કે નહીં એ આપણે દરેક ક્રિયા માટે જોઈએ છીએ. ચાલો એ પહેલાં તમને વાત કરું P/Q. P/Q એટલે આ એક સમય સંખ્યાઓની બતાવવા માટે અંશ અને છેદ, એટલે કે આ પૂર્ણાંક થઈ ગયા. આમાં Q નીચે હોય છે એનો મતલબ એવો નથી કે 0 છે. Q ક્યારે 0 છે એવું માનવાનું નહીં. હવે સમય સંખ્યાઓને આપણે આ સ્વરૂપે પણ બતાવી શકીએ છીએ. એ સિવાય પણ તમને વાત કરી અપૂર્ણાંક સંખ્યાઓ ઉપર અંશ અને નીચે છેદ હોય છે, એટલે P અંશ છે, Q છેદ છે, બરાબર. એ સિવાયની સંખ્યાઓ છે 0, -3, -2, -5 જે કંઈ હોય ઘન અને ઋણ ને 0 એ પણ PQ સ્વરૂપે લખી શકાય છે. P/Q સ્વરૂપે એટલે P/Q સ્વરૂપે એનો મતલબ એવો છે કે આ સંખ્યાઓને પણ આપણે આ રીતે લખવી હોય તો કેવી રીતે લખાય. તો આ સંખ્યાને આપણે લખીએ તો -3 છે. આના બધાના છેદમાં 1 છે એવું સમજવાનું. શું છે? 1 છે. પણ એટલું કોઈ આપણે છેદ ઉડાડીએ તો 1 તારી 3 થઈ જાય. એટલા માટે આપણે એવું લખતા નથી. બાકી દરેકના છેદની અંદર 1 છે, દરેક સંખ્યાની. એટલે એ P/Q સ્વરૂપે એટલે કે સમય સંખ્યાના સ્વરૂપમાં પણ આપણે આને લખી શકીએ છીએ. એટલા માટે આ પણ એક જાતે સમય સંખ્યાઓ છે. હવે આગળ સરવાળાની વાત કરીએ છીએ ત્યારે સરવાળા માટે 3 અષ્ટમાંશ વત્તા -5 સપ્તમાંશ. હવે જો આ અપૂર્ણાંક છે, આ અપૂર્ણાંકની અંદર સરવાળો કરીએ છીએ. સરવાળા વિશે જોઈએ છીએ એટલે આ ઘન સંખ્યા છે, આ ઋણ સંખ્યા છે. ઘન અને ઋણ સંખ્યાનો સરવાળો કરીએ છીએ ત્યારે આપણે આને જે જવાબ કરીએ છીએ તે અહીં આગળ મેં તમને ખાલી નિયમ બતાવો છે અને આપણે આગલા ધોરણની અંદર થોડુંક ભણી પણ ગયા છીએ. છતાં પણ સરવાળો કરવાનો હોય ત્યારે નીચેના છેદનો લસા લેવો પડતો હોય છે. મેં ડાયરેક્ટ કરીને તમને બતાવ્યું છે. 8 અને 7 નો લસા કરશો તો 56 થશે. કેટલો થશે? 56. તો આ 56 લસા થાય છે. એટલે આને તમારે બીજી રીતે પણ ગણવું હોય તો ડાયરેક્ટ ગણી શકો. આ સંખ્યા નાની જોડે ગુણી કાઢો, આ સંખ્યા નાની જોડે ગુણી કાઢો એટલે પણ જવાબ મળી જાય. તો મેં કર્યું છે 7 તરી 21 અને 8 પંચે 40. તમે પેલી રીતે પણ ગણી શકશો છેદ સમાન કરીને, પણ એક સ્ટેપ વધી જાય. મેં એક સ્ટેપ ઓછું કરી નાખ્યું. ક્રોસમાં ગુણાકાર કરતો ને તો પણ એ લસાના જેમ ગણી નાખે છે એટલા માટે. અને 8 7 56 લસા હતો એ મેં છેદમાં લખ્યું. આ બેનો સરવાળો કરો તો સરવાળાનો પણ તમને નિયમ ખબર છે. એક માઇનસ હોય ને એક
પ્લસ હોય એટલે કે ઘન હોય ત્યારે શું થાય? બાદબાકી થાય છે, તફાવત કરવામાં આવે છે. તો 40 માંથી 21 બાદ કરો, પહેલીથી બીજી ના જાય, બીજીથી પહેલી કાઢો, 40 માંથી 21 કાઢશો તો 19 આવશે. અને 19 આવે એ પણ કેવું આવશે? માઇનસ. કેમ? તો મોટી લાગતી સંખ્યા ચિહ્નને અવગણીને જે આવતી હોય એનું ચિહ્ન લાગે, એટલા માટે આપણે માઇનસ 19/16 આવું લખ્યું. આ માઇનસ 19/16 એ પણ શું છે? એક સમય સંખ્યા છે. એટલા માટે અહીં આગળ એક ઘન અપૂર્ણાંક અને એક ઋણ અપૂર્ણાંકની સમય જવાબ મેળવતા સમય સંખ્યા જ જવાબ મળે છે. આગળ બીજી વાત કરીએ, અહીં બંને ઋણ છે, આ પણ ઋણ છે ને આ પણ ઋણ છે. બંને અપૂર્ણાંકો કેવા છે? ઋણ. ઋણ હોય છે, સરવાળો કરવાનો, લસા કાઢવો પડશે પહેલા. તો લસા 8 × 40 થાય એટલે છેદમાં 40 કરી દીધો. 5 તારીખ 15, આ માઇનસ છે એટલે -15 લખ્યા. 8 × 40 સોરી 8 × 32, આ પણ માઇનસ છે એટલે અહીં માઇનસ લખ્યા. બંનેનો છેદમાં તો 40 જ આવે. બે માઇનસ સંખ્યાઓ છે, ઋણ પૂર્ણાંકો છે એટલે સરવાળો કરવો પડશે. બંનેનો સરવાળો 47 થાય, છેદમાં 40 ના 40 લખી દેવાના છે. અને આ બંને માઇનસ છે એટલે આ સંખ્યા પણ અહીં માઇનસ છે એટલે બે ઋણ પૂર્ણાંકોનો જવાબ સરવાળો કરતા પણ સમય સંખ્યા જ મળે છે. બે સમય સંખ્યાઓ ઋણ સમય સંખ્યાનો સરવાળો કરતા જવાબમાં જે મળે છે એ પણ સમય સંખ્યા જ મળે છે. એટલા માટે આ પણ સમય સંખ્યા મળે છે એટલે સમૃદ્ધ છે એમ કહેવાય. એટલે અહીં આગળ જોયું છે ઘન અને ઋણ બેનો કર્યો તોય સમય સંખ્યા મળી એટલે સમૃદ્ધ છે. અહીં બંને ઋણ લીધા એટલે સમૃદ્ધ છે. હવે અહીં બંને ઘન લઈ લીધા આપણે, 4/7 અને 6/11 બંને ઘન અપૂર્ણાંકો છે. બંને ઘન અપૂર્ણાંકોની વાત કરીએ ત્યારે 11 × 7 = 77 લસા થશે એટલે 77 નીચે મૂકી દીધા. 11 × 44 અને 7 × 42, બેનો સરવાળો કરો તો 86 આવે છે, છેદમાં 77 આવે છે. એટલે બે ઘન અપૂર્ણાંકોનો સરવાળો કરતા જવાબ આપણને સમય સંખ્યા જ મળે છે. બે સમય સંખ્યાઓ ઘન છે અને બંનેનો જવાબ પણ અહીંયા આગળ તમને સમય સંખ્યા મળે છે. એટલા માટે આ પણ સમૃદ્ધ છે. તો આપણે ત્રણે રીતે અને જુદી જુદી રીતે કરીને ચકાસી લીધું છે. દાખલાની અંદર જવાબ સમય સંખ્યા જ મળે છે એટલે કે સરવાળા વિશે આ ક્રિયા જે ગુણધર્મની છે સમૃદ્ધતાની એ સમૃદ્ધ છે આવું કહી શકાય છે. એટલા માટે સરવાળાની ક્રિયામાં સમય સંખ્યાઓ સમૃદ્ધ છે, સરવાળાની ક્રિયા માટે. ત્યાર પછી હવે આપણે બાદબાકીની ક્રિયા પર જોઈએ છીએ. અહીંથી આપણે હવે બાદબાકી લઈ લઈએ છીએ, બરાબર. બાદબાકીની ક્રિયાની વાત કરીએ તો -5/7 -2/3 એક ઋણ છે, આ ઘન છે. આનો જવાબ કરીએ જેમ સરવાળામાં લસા લીધો એમ આનો પણ 7 તારીખ 21 લસા લઈ લીધો. 5 તારીખ 15 આ રીતે ડાયરેક્ટ કરી પણ તમને 5 તારીખ 15 એટલે કરી અને ડાયરેક્ટ અને 7 × 14 એમ કરી અને આ ડાયરેક્ટ જવાબ લખાઈ ગયું છે. પણ 5 તારીખના 15 એટલે -15 અને 7 × 14 આવો એક જવાબ થાય છે, બરાબર છે. તો -15 -14 તો શું થશે? બંનેના ઋણ પૂર્ણાંકમાં જવાબ મળે છે અને છેદમાં 21 ના 21 આ પણ સમય સંખ્યા છે. ત્યાર પછી 5/8 -4/5 બંને ઘન અપૂર્ણાંકો છે. એનો દાખલો ગણતા -7/40 એ પણ જવાબ આપણને સમય સંખ્યા જ મળે છે. અહીં દાખલો ગણવાનું મહત્વ કરતા એનો જવાબ સમય સંખ્યા મળે છે કે નહીં એ જોવાનું છે. અને આવા દાખલા આપણે આગલા ધોરણમાં ઘણા ગણ્યા પણ છે. છતાં પણ લસા લઈને 8 × 40 નો કરી દીધો તો પાછું 25 અને 8 × 32 કરી અને આ ક્રિયા કરી નાખી બાદબાકીની. માઇનસ છે ને આ પ્લસ છે તો આ ઉધાર બાદ કરી નાખો, -7 આવશે આનું ચિહ્ન મૂક્યું એટલે એ પણ સમય સંખ્યા જ મળે છે. જ્યાં સુધી બે વાતો છે ત્યાં સુધી સમૃદ્ધ છે. ત્રીજી વાત કરીએ એક ઘન અને એક ઋણ, ત્યારે શું થાય છે? એનો જવાબ પણ આપણને 71/35 મળે છે. એ પણ સમય સંખ્યા છે. એટલે કહી શકાય કે બે ઋણ સંખ્યાઓ એક ઘન અને એક ઋણ અને બે ઘન સંખ્યાઓની બાદબાકી કરતા જવાબ આપણને સમય સંખ્યા જ મળે છે. એટલે બાદબાકીની ક્રિયાની અંદર પણ સમય સંખ્યાઓ સમૃદ્ધ છે આવું કહી શકાય છે.
હવે આપણે આગળ બાદબાકી પછી ગુણાકાર વિશે જોઈએ છીએ. તો ગુણાકાર વિશે જોતા પહેલા બાદબાકીની ક્રિયામાં તમને પૂરેપૂરી સમજ પડી ગઈ હશે. છતાં પણ આને વાત કરીએ કે a અને b સ્વરૂપે, એટલે કે પહેલી અને બીજી, આમાં જેમ a અને b સ્વરૂપે કર્યું ને એ રીતે a અને b માટે, એટલે કે પહેલું સ્ટેપ અને બીજું સ્ટેપ આપણે લખીએ છીએ a - b માટે જો જવાબ સમય સંખ્યા જ હોય માટે બાદબાકીની ક્રિયામાં સંવૃત છે. સમય સંખ્યા સંવૃત છે. ચાલો હવે આગળનું પાછી આપણે જોઈ લઈએ છીએ. ગુણાકાર વિશે જોઈએ. હવે આગળ તમે ગુણાકાર માટે -2/4 ગુણ્યા 3/5 એનો જવાબ મળે છે 3 × 6, ઓછા કાર્ય એક વખત છે એટલે માઇનસ જવાબ આવશે 4/25. એકી સંખ્યામાં માઇનસનું ચિહ્ન હોય તો જવાબમાં આપણે માઇનસ લખવો પડે ગુણાકારની ક્રિયામાં. જો બેકી સંખ્યામાં હોય તો આપણે ઘનમાં જવાબ લખીએ છીએ. તો 3 × 6 - 6 4/25. આ રીતે આ ગુણાકાર કર્યો છે. તો બે સમય સંખ્યાઓથી એનો ગુણાકાર સમય સંખ્યા જ આપણને મળ્યો છે. ત્યાર પછી 3/27 ગુણ્યા 2/25 બરાબર 6/35. તો આ પણ 3 × 6 અને 7/35. તો આ પણ ગુણાકાર સમય સંખ્યા જે જવાબ મળે છે એટલા માટે ગુણાકારની ક્રિયામાં પણ સમય સંખ્યા આ ગુણાકારમાં પણ મળી. એટલે કે આ બંને ઘન છે, આ એક ઋણ છે, એક ઘન છે. આ બંને ઋણવાળા લઈએ 4 × 24 અને 5 × 11 = 55. તો આમાં પણ સમય સંખ્યા જ મળે છે. એટલે કહેવાનો મતલબ છે કે ગુણાકારની ક્રિયાની અંદર પણ જો તમે એક ઘન લો, એક ઋણ લો, બે ઋણ લો, બે ઘન લો અને ગુણાકારની ક્રિયા કરવામાં આવે છે ત્યારે એનો જે જવાબ આવે છે એ જવાબ પણ સમય સંખ્યા જ મળે છે. એટલે કહેવાનો મતલબ a × b, ab માટે ગણવા જઈએ તો ab માટે a × b બરાબર સંવૃત સમય સંખ્યા મળે છે. એટલે ગુણાકારની ક્રિયા માટે a × b પણ સમય સંખ્યા છે. એટલે કે ગુણાકારની ક્રિયામાં સમય સંખ્યાઓ સંવૃત છે આવું આપણે કહી શકીએ. ભાગાકારની વાત કરીએ તો -5/7 / 2/25. હવે આ દાખલો કેવી રીતે ગણાય છે તમને તાજો કરાવી દો. તો ભાગાકારનો દાખલો હોય એટલે એને ગુણાકાર કરી દેવાનો. શું કરવાનું? 5/7 પહેલું સ્ટેપ લખી દેવાનું, ગુણાકાર કરી અને આ સંખ્યાને ઉપર નીચે અંશ છેદ કરી દેવાનો. તો કરી દીધા 5 × 5 = 25. આ માઇનસ હતું એટલે આ માઇનસ થઈ ગયું. 7 × 14 આ લખાઈ ગયા. તો બે ગુણાકાર છે, ભાગાકાર છે, એક માઇનસ અને એક પ્લસ. એટલે કે ઋણ અને ધન બંનેનો ગુણાકાર ભાગાકાર કર્યો તો આપણને સમય સંખ્યા જ મળે છે. ત્યાર પછી આગળ બીજો ભાગાકાર કરીએ છીએ 2/7 / 5/3. તો આને પણ ગુણાકાર સ્વરૂપે કરી દઈએ 2/7 ગુણ્યા 3 ઉપર જતા રહે 5 નીચે કરીએ તો 6/35 જવાબ મળે છે. એ પણ સમય સંખ્યા જ મળે છે. એટલે કે કહી શકાય કે ભાગાકારની ક્રિયાની અંદર આ બંનેમાં તો સમય સંખ્યા મળી છે. પણ ક્યારેક કોઈક એવી a/0 આવું ક્યારેક હોય તો આ આમ તો શક્ય નથી. a/0 એ શક્ય નથી, અવ્યાખ્યાયિત છે, એની કોઈ વ્યાખ્યા ના હોઈ શકે. પરંતુ a/0 એટલે એવો કોઈ સંખ્યા હોઈ શકે નહીં. છતાં પણ ક્યારેક હોય તો જો 0 હોય તો એ સંખ્યા સમૃદ્ધ નથી. બરાબર છે? સમય સંખ્યા ભાગાકારની ક્રિયા માટે સમૃદ્ધ નથી. પરંતુ આ 0 ન લઈએ, 0 ની જગ્યાએ કોઈ બીજી સંખ્યા લઈએ તો એ ભાગાકારની ક્રિયા માટે સમૃદ્ધ હોઈ શકે. હોઈ શકે નહીં હોય, પણ 0 હોય તો ન હોય. એટલા માટે કહી શકાય કે બંને રીતની અંદર જોવા જઈએ 0 ન હોય એ આપણે ગેરંટી આપી શકતા નથી. એટલા માટે એનો જવાબની અંદર લખવાનું થાય તો ભાગાકારની ક્રિયા માટે સમય સંખ્યાઓ સમૃદ્ધ નથી આવું આપણે લખવાનું. જો
ક્યાંક લખવાનું આવે તો લખી શકાય કે સમૃદ્ધ નથી. તો તમને સમય સંખ્યાના સમૃદ્ધતાના ગુણધર્મની મેં વાત કરી દીધી, પૂર્ણાંક સંખ્યાના ગુણધર્મની વાત કરી દીધી. અને હવે પછી આપણે આગળના સ્ટેપમાં જોઈશું ક્રમનો ગુણધર્મ આપણે જોવાના છીએ. ક્રમનો ગુણધર્મ, સમૃદ્ધતાનો ગુણધર્મ પછી ક્રમનો ગુણધર્મ આપણે જોઈશું. ચાલો આવજો બાળ દોસ્તો.